सब्सक्राइब करो स्वामीनारायण चरित्र यूट्यूब चैनल ने अने बेल आइकन ने दबाओ लेटेस्ट वीडियो नी नोटिफिकेशन सौथी पहला मेळववा माटे। जय स्वामीनारायण वाला भक्तों ने आज आपने एक खूब सुंदर प्रसंग सांभळवानो छे। मने आशा छे के आपने आ चरित्र चोक्कस पसंद आवशे। एक वक्त जूनागढ़ में महापुरुष स्वामी ने पोताना शिष्य रुग्नाथचरण स्वामीए एम पूछू के हे स्वामी, तमे घणी वक्त गोपाळानंद स्वामीनी अने गुणातीतानंद स्वामीना ऐश्वर्यना प्रतापनी वातो करो छो, तो मारे एक वात तमारी पासे जाणवी छे के मारे आ बे सद्गुरुमां कोने अक्षर मूर्ति जाणवा। त्यारे स्वामीनारायण संप्रदायना समाधिनिष्ठ संत महापुरुष स्वामीए शू जवाब आप्यो ए वात मारे आ वीडियोमां करवी छे। पण दरेक भक्तोने खास विनंती के कोई पण जातनी टिप्पणीओ आ वीडियोमां तो न ज करवी, पण क्यारेय परस्पर कोईनी साथे पण आ चर्चामां ऊंडुं न उतरवुं। आ वीडियोने छेल्ले सुधी जोवा विनंती। आपणे शरू करीए, पण आमाना केटलाक भक्तोने ख्याल नहीं होय के महापुरुष स्वामी कोण हता, तो सौ प्रथम महापुरुष स्वामीनो टूंकमां परिचय आपूं। आपने आ वीडियो पसंद आवे तो लाइक बटन जरूर दबावजो। राजकवि श्री मावदानजीभाई रत्नु जेवा महान कविना गुरु स्वामी श्री महापुरुष दासजी हता। अक्षरधाम केम जासो जिज्ञासु जेवा प्रसिद्ध कीर्तन में छेले लख्यू छे के महापुरुष दास गुरु ने प्रतापे मावदान अक्षरनु सुख पामशे। पछी मोगराना फूल सखी मोगराना फूल आज कलियुगमां परचा पूरे प्रभुजी स्वामीनारायण सत्य छे। पछी आज कलियुगमां परचा पूरे हनुमानजी कष्टभंजन देव सत्य छे। बोरडी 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 रे जुओ कांटा विनानी आ बोरडी, आ सिवायनी घणी कीर्तन रचनाओ मावदानजीभाईए करी छे। सौराष्ट्र प्रदेशना राजकोट जिल्लाना उपलेटा तालुकामां भायावदर गाम छे। त्यां देवकृष्णभाई जोशी करीने भगवान स्वामीनारायणना एकांतिक भक्त रहता हता। भगवान स्वामीनारायणे तेमना घरे केटलीक वखत भोजन पण करेलू छे। आ भूदेवना घेर સંમત 1874 ની સાલમાં એક પુત્રનો જન્મ થયેલો, એમનું નામ રામજી રાખવામાં આવ્યું હતું। ભગવાન સ્વામિનારાયણે આ રામજીને કંઠી પહેરાવી વર્તમાન ધરાવ્યા અને કહ્યું કે આ બાળક પૂર્વ જન્મમાં ઋષિ મહાત્મા હતો, એટલે આ જન્મમાં પણ તે મહાપુરુષ તરીકે જ પ્રસિદ્ધ થશે। આવી રીતે શ્રી હરિએ આશીર્વાદ આપેલા। भगवान स्वामीनारायणे जूनागढ़ में राधारमण देव की प्रतिष्ठा करी ए महोत्सव में पण आ रामजी भाई तेमना काकानी साथे त्यां आवेला। श्री हरि अंतरध्यान थया पछी रामजी भाई खूब भजन भक्ति करता ते पोताना खेतर में जई अने श्री हरिनु ध्यान करता। ए वक्ते श्री हरि एमने घणी वक्त प्रत्यक्ष दर्शन आपता। गुणातीतानंद स्वामी जयरे सत्संग करावा भायावदर आवता त्यारे रामजी आखो दिवस स्वामी पासे बेसी कथा सांभळता स्वामीनी सेवा करता। एक वक्त गोपाळानंद स्वामी जूनागढ़ पधार्या त्यारे रामजी भाई स्वामी पासे जूनागढ़ 10 दिवस रोकाया अने खूब कथा सांभळी अने अलभ्य लाभ लीधो। एक वक्त रामजीभाई वड़ताल गयेला अने गोपाळानंद स्वामी पासे सतत 4 महीना सुधी सेवा करी पछी तेमना सगावाला तेड़वा वड़ताल आव्या त्यारे पाछा घरे आव्या। रामजीभाईनी योग्य उमरे तेमना लग्न करवामां आवेला पछी तेमना पत्नीनुं मृत्यु थयेलू ए कथा बहु लांबी छे एटले अहीं हूँ लेतो नथी। दीक्षा लेवा संबंधी वात रामजीभाईए गुणातीतानंद स्वामीने करी पछी स्वामी तेमने लई गढ़पुर आव्या अने आचार्य श्री रघुवीरजी महाराजे एमने दीक्षा आपी ब्रह्मचारी महापुरुषानंदजी नाम राखेलू। संतो करता ब्रह्मचारीना नियमो घणा कठण होय छे, माटे ब्रह्मचारीओ बीजा कोईना हाथनी रसोई के प्रसादी कशुं न जमी सके। એટલે મહાપુરુષાનંદજીએ વિચાર્યું કે હવે મને ગોપાળાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામીના હાથની પ્રસાદી મળતી બંધ થઈ। બહુ વિચાર કરી ગુણાતીતાનંદ સ્વામી અને ગોપાળાનંદ સ્વામીને પૂછી ફરી પાર્ષદ બન્યા અને પાર્ષદ તરીકે 6 મહિના રહ્યા પછી ફરી રઘુવીરજી મહારાજે સાધુ દીક્ષા આપી। પહેલાના સમયમાં જામનગર મંદિરને એક વાડી હતી। આ વાડીમાં એક પાકું મકાન પણ હતું। સંતો સ્નાન કરવા જાય ત્યારે ત્યાં બેસતા।
સ્વામી મહાપુરુષ દાસજીને વિચાર થયો કે આ મકાનમાં સિંહાસન કરાવીને ઠાકોરજીને પધરાવીએ તો સારું, અને એ વિચાર તેમણે કવિરાજ ભીમજીભાઈને કહ્યો. ભીમજીભાઈએ કહ્યું કે સ્વામી, સિંહાસન કરવામાં કેટલો ખર્ચ થાય? ત્યારે સ્વામી કહે કે આશરે 100 કોરી થાય. તેમણે કહ્યું કે ભલે, એ ખર્ચ હું આપીશ, આપ સિંહાસન કરાવો. સ્વામી કહે બહુ સારું. બીજે દિવસે ભીમજીભાઈએ પૈસા આપ્યા ને સ્વામીએ સુંદર સિંહાસન કરાવીને તેમાં ઠાકોરજી પધરાવ્યા. આ સેવાથી સ્વામી પ્રસન્ન થયા ને કહ્યું કે ભીમજીભાઈ, તમારે ત્યાં પુત્રનો જન્મ થાય છે અને મરી જાય છે, પરંતુ હું આશીર્વાદ આપું છું કે મહારાજની કૃપાથી તમારે ત્યાં 2 પુત્ર થશે અને તે ચિરંજીવી થશે અને સારા સત્સંગી થશે. ખરેખર સ્વામીશ્રીના આશીર્વાદથી ભીમજીભાઈને ત્યાં 2 પુત્રો થયા. તેમણે મોટા પુત્રનું નામ માવદાનજીભાઈ રાખ્યું અને નાના પુત્રનું નામ ચતુરદાનજી રાખ્યું. આ બંને સારા સત્સંગી થયા અને અત્યારે તેમના પુત્રો સારો સત્સંગ રાખે છે. આ રાજકવિ માવદાનજીભાઈએ સ્વામિનારાયણ સંપ્રદાયની ખૂબ સેવા કરી છે. મહાપુરુષ દાસજી પોતે મહાસમાધિ નિષ્ઠ હતા, બીજા ભક્તોને પણ શ્રીહરિની કૃપાથી સમાધિ કરાવતા અને મહારાજના દર્શન કરાવતા. એકવાર જૂનાગઢમાં સ્વામી મહાપુરુષ દાસજી પોતાને આસને રાત્રિમાં ધ્યાન કરતા હતા ત્યારે શ્રીજી મહારાજે પ્રત્યક્ષ દર્શન દીધા. તે વખતે મહારાજે પીળું પિતાંબર પહેરેલું ને બીજું પિતાંબર ઓઢેલું ને માથે શ્વેત પાક બાંધેલી તેવા દર્શન થતાં સ્વામી ધ્યાનમાંથી જાગી દંડવટ કરી પગે લાગ્યા. ત્યારે શ્રીજી મહારાજે કહ્યું છે, હું દેવની મૂર્તિઓમાં રહીને થાળ જમું છું, દળના લાડુ, પતાસા, પાન બીડા પણ જમું છું. તેમ કહી શ્રીહરિ અંતર ધ્યાન થઈ ગયા. સદગુરુ સ્વામી શ્રી મહાપુરુષ દાસજીના જીવન અને ઐશ્વર્ય દર્શનનું પુસ્તક રાજકવિ પરમ ભક્તરાજ શ્રી માવદાનજીભાઈએ સંપાદન કરીને પ્રસિદ્ધ કરેલું. સદગુરુ શ્રી મહાપુરુષ દાસજી સ્વામીના જીવન પ્રસંગોમાંના પ્રથમ 18 પ્રસંગો તો સ્વામીજીએ પોતે જ સ્વહસ્તે લખેલા છે અને ત્યાર પછીના પ્રસંગો તેમના અનન્ય સેવક શિષ્ય સ્વામી શ્રી રુગ્નાથચરણ દાસજીએ ગુરુવર્યની સેવા કરતા અનુભવના આધારે લખ્યા છે. ભગવાન શ્રી સ્વામિનારાયણની અનન્ય ઉપાસના અને સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી તેમજ સદગુરુ ગોપાળાનંદ સ્વામીના સમાગમ દ્વારા સદગુરુ મહાપુરુષ દાસજી સ્વામી સત્સંગમાં અને સત્સંગ બહાર પણ પ્રૌઢ પ્રતાપી સંત તરીકે પ્રસિદ્ધિ પામ્યા છે. અનેક જીવોના દુઃખ હરી લેનાર, અનેક લોકોના વાંજિયા મેણા ટાળનાર સ્વામિનારાયણ મહામંત્રના ઉચ્ચાર માત્રથી કેટલાય લોકોના આધિ વ્યાધિના સંતાપ દૂર કરનાર સદગુરુ સ્વામી ખરા અર્થમાં મહાપુરુષ બની રહ્યા. સ્વામીશ્રીના જીવન પ્રસંગોમાં પાને પાને શ્રીજી મહારાજ અને ગુણાતીતાનંદ સ્વામી અને ગોપાળાનંદ સ્વામીનો મહિમા, નિશ્ચય અને શરણાગતિ ભાવ ટપકે છે. મહાપુરુષ સ્વામી વિશે જે જરૂરી માહિતી હતી એ મેં તમને આપી. સ્વામી કેટલા મોટા મહાપુરુષ હતા એનો અંદાજ તમને આવી ગયો હશે. હું માનું છું ત્યાં સુધી ભગવાન સ્વામિનારાયણે અક્ષર બ્રહ્મ કોણ એ અંગેની સ્પષ્ટતા ક્યારેય કરી નથી, પણ મહાપુરુષ સ્વામીની વાતોમાં જે લખ્યું છે એ જ આપની સમક્ષ હું કહું છું. આમાં મારા ઘરનું કાંઈ છે નહીં. મહાપુરુષ સ્વામીની વાતોમાં પ્રસંગ 79માં રુગ્નાથચરણ સ્વામી લખે છે કે એકવાર સ્વામી મહાપુરુષ દાસજી જૂનાગઢમાં પોતાને આસને થાંભલાને અઢેલીને બેઠા હતા તે સમયે પોતાના શિષ્ય રુગ્નાથચરણ દાસજીએ પગે લાગી અને પૂછ્યું કે હે સ્વામી, મારે 2 સદગુરુઓ શ્રી ગોપાળાનંદ સ્વામી અને શ્રી ગુણાતીતાનંદ સ્વામી, એ 2માં કોને અક્ષર જાણવા? ત્યારે સ્વામી બોલ્યા કે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી તથા સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામી તે 2 અક્ષર મૂર્તિ છે તેમ જાણજે. મારે 2 સદગુરુ ઉપર હેત છે તેમ તારે પણ હેત રાખવું. એમ કહી વળી બોલ્યા કે મને શ્રીજી મહારાજ અને ગોપાળાનંદ સ્વામી તથા ગુણાતીતાનંદ સ્વામી અખંડ દેખાય છે ને મેં ગોપાળાનંદ સ્વામીનો યોગ સમાગમ 18 વર્ષ કર્યો ને ગુણાતીતાનંદ સ્વામીનો યોગ 32 વર્ષ કર્યો છે, માટે તારે 2ના ઉપર સરખું હેત રાખવું. તે સાંભળીને સાધુ રુગ્નાચરણ દાસજી અતિ રાજી થયા.
માટે મારે દરેક ભક્તોને એક જ વાત કહેવી છે કે મૂળ અક્ષર મૂર્તિવાળા વિવાદથી સદાય દૂર રહેવું। મહાપુરુષ સ્વામીની આ વાત સાંભળ્યા પછી સદગુરુ રુગ્નાથચરણ સ્વામીએ આ બંને સંતોના પ્રસંગો કહેતી વખતે બંનેમાં મૂળ અક્ષર મૂર્તિ શબ્દનો પ્રયોગ કરેલો છે। રુગ્નાથચરણ સ્વામીએ એક બહુ મોટો ગ્રંથ લખ્યો છે જે શ્રી હરિચરિત્ર ચિંતામણી નામથી પ્રસિદ્ધ છે। માટે આપણે આપણા સ્વામી એવા પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણની પતિવ્રતા ભાવે ઉપાસના કરવી જોઈએ। ગુણાતીતાનંદ સ્વામી તથા ગોપાળાનંદ સ્વામી જેવા મહાન સંતોએ પણ આ જ રીતની ઉપાસના પ્રવર્તાવી છે। માટે એ જ માર્ગે ચાલવું એમાં જ આપણું પરમ શ્રેય છે। નહીતર ઘણીવાર એવું બનતું હોય છે કે ખોટા વાદ વિવાદને લીધે મૂળ અને મહત્વની વાત ગૌણ બની જતી હોય છે। તો આ પ્રસંગ જોયા પછી હવે અમે જ્યારે પણ ગોપાળાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામીના પ્રસંગો કહીશું ત્યારે બંનેમાં અનાદિ મૂળ અક્ષર મૂર્તિ શબ્દનો પ્રયોગ કરીશું। તો આપને આ સુંદર માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અવશ્ય કરજો, બીજા ભક્તોને શેર કરજો, અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો।